નોટબંધીને બે વર્ષ થઈ ગયા હોવા છતાં હજુ જૂની નોટ ઝડપાઈ રહી હોય તેમ રાંદેરના ભેસાણ ખાતેથી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન લાખોની જૂની રદ થયેલી નોટ સાથે એકને ઝડપી પાડ્યો હતો. નોટબંધીના બે વર્ષ બાદ હજુ જૂની નોટ ઝડપાઈ રહી છે અને સુરતના રાંદેર વિસ્તારમાંથી પોલીસે કારના ચેકિંગ દરમિયાન 3,85,00,000ના દરની જૂની રદ થયેલી 500 અને 1,000ના મૂલ્યની નોટ ઝડપી હતી. જંગી જથ્થામાં ઝડપાયેલા નાણાંને લઈને પોલીસે આઈટી વિભાગને જાણ કરી વધુ તપાસ અને પૂછપરછ શરૂ કરી છે. કેન્દ્ર સરકાર દ્વારા કરાયેલી નોટબંધીના આટલા વર્ષો બાદ પણ નોટો પકડવાનો સિલસિલો યથાવત રહ્યો છે ત્યારે સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે હજુ ક્યાં નોટો સચવાઈને બેઠી છે. બીજી બાજુ જે આરોપીઓ પકડાયા છે તેમના વિરુદ્ધ કેવા પગલાં લેવામાં આવે છે, કારણ કે અગાઉ પણ આરોપીઓ પકડાયા હતા ત્યારે તેમના વિરુદ્ધ કેવી કાર્યવાહી આઈટી કે પોલીસ દ્વારા કરાઈ તે અંગે કશું જ બહાર આવ્યું નથી. વધુમાં મહારાષ્ટ્ર પાર્સિંગની મર્સિડીઝ કારમાંથી જૂની રદ થયેલી નોટ સાથે પોલીસે એકને ઝડપી પાડ્યો છે. હાલ તો પોલીસે ઝડપાયેલા યુવાનની પૂછપરછ હાથ ધરી છે, જેમાં નોટ ક્યાંથી આવી અને ક્યાં લઈ જતો હતો તે અંગે પૂછપરછ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, એલકે સ્ટાર ન્યૂઝ, સુરત.